પોળની ઉત્સવ, શ્રદ્ધા અને યુવાનીઓ રંગીન જશ્ન. આ છે ઉત્સવથી વધુ એક પ્રાર્થના, હોલિકા દહન, અંદરના અંધકાર પર પ્રકાશ. જ્યાં જ્વાળાઓ ઊંચી થાય છે ત્યાં આત્માની શાંતિ જન્મે છે. દરેક હાથ જોડાય છે એક આશામાં અને દરેક હૃદય પ્રગટે છે વિશ્વાસમાં. આ અગ્નિમાં ફક્ત લાકડું નથી સળગતું, અહીં અહંકાર ભસ્મ થાય છે અને ભક્તિ પ્રગટે છે. અહંકાર સળગી જાય છે પણ વિશ્વાસ ક્યારેય નથી બુજાતો. પ્રહલાદની ભક્તિ આજે પણ જીવંત છે દરેક પોળના હૃદયમાં. જ્યાં દાદાની વાર્તા મળે બાળકના વિશ્વાસને, ત્યાં જન્મે છે સત્યની સાચી ઉજવણી. આ અગ્નિ માત્ર કથા નથી, આ ભક્તિની અંદરની જ્યોત છે. જૂની પોળ, નવી ઉર્જા, હોલિકા દહન, જ્યાં સંસ્કૃતિ બને સેલિબ્રેશન. આ અગ્નિ માત્ર લાકડું નથી સળગાવતો, આ જોડે છે દિલોને રંગો અને વિશ્વાસ સાથે. જ્યાં પરંપરા મળે નવી ઉર્જાને, ત્યાં જન્મે છે હોલિકા દહનનો સાચો જ્યોતિર્મય પળ. પોળની સાંજ હવે માત્ર સાંજ નથી, આ છે ઉત્સવ, શ્રદ્ધા અને યુવાનીનો રંગીન જશ્ન. જ્યારે જ્વાળા શાંત થાય છે ત્યારે ભક્તિ વધુ તેજ થાય છે. જ્યારે તિલક લગે છે ભક્તિનો, ત્યારે બધા ભેદ ઓગળી જાય છે. અગ્નિ ભસ્મ કરે છે અહંકારને, પણ ભક્તિ જીવંત રહે છે દરેક હૃદયમાં. આ રાખ માત્ર તિલક નથી, આ છે સમાનતાનો સાચો આશીર્વાદ. રાત ઊંડી થાય છે પણ પોળની આત્મા ક્યારેય નથી સૂતી. આ રાખમાં ફક્ત અગ્નિનો અંત નથી, આ છે પરંપરાનો અનંત પ્રારંભ. રાખની આ લકીર કહે છે એક જ વાત, અમે બધા એક છીએ. હોલિકા દહન એક દિવસનો ઉત્સવ નથી, આ છે પેઢીઓનું જીવંત વારસો.